નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિટ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને પોડકાસ્ટ ડાયરીઝમાં તમારું ફરીથી સ્વાગત છે. આજનું આપણું પોડકાસ્ટ ખાસ છે. ફિલ્મનું નામ છે ફાટીને, પણ અહીંયા અમે બધા જ આરામથી કોઈ પણ ડર ભય વગર વાતચીત કરવાના છીએ. અને આપણા મહેમાન છે ફૈસલભાઈ અને ફેનિલભાઈ ફિલ્મના રાઇટર છે અને ફૈસલભાઈ ડાયરેક્ટર છે. એટલે અમે બંને સાથે જ ફિલ્મ લખી છે અને એમણે ડિરેક્ટ કરી છે. ઓકે, એટલે આ શરૂઆત આપણે એમ કરી જ દઈએ વાતની. તો આ તમારા બંનેનું બાળક છે, બરાબર? તો એક સ્વાભાવિક પ્રશ્ન થાય ફિલ્મના ટાઇટલ વિશે. તો નોર્મલી આપણે મિત્રો સાથે વાત કરતા હોઈએ એટલે કદાચ એ કોન્ટેક્સ્ટ આવી જ જશે, પણ મિત્રો સાથે વાત થાય એટલે કંઈક બી એટલે કે ભાઈ ફાટીને તારી એમ. પણ નોર્મલી આપણે એવું બોલતા જાહેરમાં અચકાતા હોઈએ છીએ. તો આ ટાઇટલ આપતી વખતે કોઈ તમને ખચકાટ કે બે ચાર ટાઇટલો પછી નક્કી કર્યું કે ના આપણે આ જ ટાઇટલ? હું સર પહેલાં કે આજે સર અત્યારે આપણે પોડકાસ્ટ સ્ટાર્ટ કર્યું, તમે મને આ પ્રશ્ન પૂછ્યો તો એમાં મને એવું લાગ્યું કે અમારું ટાઇટલની જીત છે. બાકી ઘણી ફિલ્મો આવે તો તમે ફિલ્મનું નામ દેશો અને પછી એના ટાઇટલ વિશે વાત નહીં કરો. તો ટાઇટલ ઉપર આજે ચર્ચા થઈ, સારી ખોટી, લોકો હસ્યા કે કોઈ ગાળો દીધી, એટલે અમારું ટાઇટલ લોકો સુધી પહોંચ્યું. એટલે એ તો અને ટાઇટલ ફેઝલ સરે આપ્યું છે, સજેસ્ટ કર્યું, એટલે એ જ વધારે કહેશે. કોઈ વિચાર આવ્યો હતો કે લોકો એક્સેપ્ટ કરશે કે ના? એવો વિચાર નહોતો આવ્યો, કારણ કે જો એવો તમારા મનમાં ડબલ વિચાર હોય ને તો પછી એ ન જ કરવું જોઈએ, રાઈટ? આમાં એવું હતું કે અમે લોકો જ્યારે ફિલ્મ શરૂઆતમાં લખતા હતા ને, તો ફિલ્મનું ટાઇટલ હતું મેલબર્ન મેન્શન. ઓકે, કારણ કે તમે ટ્રેલરમાં કે ટીઝરમાં જોઈ હશે, અને એ જ સેન્ટર પોઈન્ટ છે આ ફિલ્મનું. પણ કેવું છે ખબર છે, અલ્ટિમેટલી ફિલ્મ આર્ટ છે, વિઝ્યુઅલ મીડિયમ છે, બધું જ, પણ અલ્ટિમેટલી ઇટ્સ અ બિઝનેસ. અને બિઝનેસમાં તમારી જે પ્રોડક્ટ છે ને એ જ્યાર સુધી તમે લોકોના મગજમાં ફિટ ના કરી દો ને ત્યાર સુધી ડિફિકલ્ટ થઈ જતું હોય છે વસ્તુ માટે. અને તમે એકચ્યુઅલી મને એઝ અ મેકર છે ને થોડાક યુનિક, અને પેલા ટાઇટલનું તમે મારી લાસ્ટ ફિલ્મો જો ખબર હોય તો વિટામિન સી, રાઈટ, શોર્ટ સર્કિટ. સો એવું એક ટાઇટલ જોઈતું હતું જે પોપ કલ્ચરમાં પણ એટલું જ ઇન્ફ્યુઝડ હોય, અને જે ફિલ્મની જે આખી જે આપણી થીમ છે ને એને પણ બહુ જ સરસ રીતે સમરાઇઝ કરી દે, અને પ્લસ જલ્દી પકડાઈ પણ જાય લોકોને. સો એવું આ ટાઇટલ અમારી ફિલ્મની અંદર શું છે, 2-3 વાર એક કેરેક્ટર એકબીજાને પૂછે જ છે, ફાટીને. એટલું બધું ઓવર યુઝ પણ નથી થતું. યસ. અચ્છા, હવે આ ફિલ્મ ક્યારે લખવાની શરૂઆત થઈ? યસ, હવે આમાં આની બહુ જ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે કે બહુ જ વ્યવસ્થિત વરસાદ પડતો હતો અને હું લગભગ 2023 સર 22ના મોન્સૂનમાં, અને હું ને ફૈઝલ સર ઘણા ટાઈમથી અમે લોકો સાથે કામ કરીએ છીએ, પણ આ પહેલી ફિલ્મ અમારી કો રાઇટિંગવાળી, અને પહેલાં અમે લખી છે પણ હજી આવી નથી. તો વરસાદ પડતો હતો અને ત્યાં અમે લોકો કોઈ પ્રોડ્યુસરને મળવા જવાના હતા, એમણે એમનો નરેશન માટે બોલાવ્યા હતા, અને એમના માટે અમે સબ્જેક્ટ રેડી કર્યો હતો. તો વરસાદ પડતો હતો ને, તો એના કારણે સરના અને એમના કપડાં બધા પલળી ગયા હતા. અને મેં એવું કહ્યું, હા, એ પાલનપુરથી આવતા હતા, એ વખતે ત્યાં રહેતા હતા. તો મેં એમને કહ્યું કે અહીંયા એક ઓફિસ છે મારા ફ્રેન્ડની ને એ લોકોની, તો ત્યાં વરસાદ બંધ થાય ત્યાં સુધી આપણે બેસીએ, કપડાં સુકાઈએ, કારણ કે સારું નહીં લાગે. તો અમે ત્યાં ગયા ને મારું ફ્રેન્ડ સર્કલ જ છે, કેનસ ફિલ્મ છે. તો એમણે કહ્યું કે ક્યાં, એટલે અમે બધું ડિસ્કસ કર્યું, આજે ફિલ્મ નરેશન. તો કે કઈ ફિલ્મ, હમણાં તો થોડો ટાઈમ છે તો કે. તો મેન સરે અમે એમને નરેટ કરવાની ચાલુ કરી. તો એમણે કહ્યું કામ કરો, આપણે જ બનાવી દઈએ. તો એકચ્યુઅલીમાં અમે જે પ્રોડ્યુસરને માટે એક વન લાઇનર કે વોટ એવર ફિલ્મ નરેટ સ્ટાર્ટ કર્યું હતું, તો એની જગ્યાએ એમને તો જવાની જગ્યાએ અમારે ત્યાં આગળ જ ડીલ ડન થઈ ગઈ, ને અમે ત્યાં આગળ જ ફિલ્મનું પછી કામ કર્યું. બાકી તો સર કહેશે. હવે 2022માં અમે લોકો એકચ્યુઅલી આ ફિલ્મ લખવાની શરૂઆત કરી હતી. 2021 બંને ભેગા મળીને નક્કી કર્યું કે આપણે આ જોનર પર કે આ સ્ટોરી પર કામ કરવું છે. હા, કારણ કે છે ને, એક તો તમે જોયું હશે મારી ફિલ્મોગ્રાફીમાં હું જોનર રિપીટ નથી કરતો. રાઈટ. પહેલાં રોમેન્ટિક કોમેડી હતી, પછી સાઈફાઈ હતી, પછી એ વખતે છે ને મને હોરર કોમેડીની ખૂબ કમી દેખાતી હતી આપણી ગુજરાતીની અંદર, કે નથી થઈ હોરર કોમેડી. 2021ની વાત કરું છું તમને. એટલે અમારી જ્યારે ફોન ઉપર અલપ જલપ વાતો થતી ને ત્યારથી જ એક વસ્તુ ક્લિયર હતી કે આપણે હોરર કોમેડી કરીએ.
એ વસ્તુ ક્લિયર હતી. શું કરવું શું ન કરવું એ હજી સબ્જેક્ટ શું હશે એ નહીં, પણ હોરર કોમેડી કરવી હતી, કારણ કે એ વખતે ગુજરાતમાં હતી જ નહીં હોરર કોમેડી. સો હોરર કોમેડી કરવાનું નક્કી હતું. અને પછી ધીમે ધીમે ડિસ્કસ કરતાં કરતાં અમે લોકોએ 2022ની અંદર તો સબ્જેક્ટ ક્રેક કરી નાખ્યો હતો આખો. એટલે મારો એક પ્રશ્ન એ જ હતો કે તે વખતે તો એટલી હતી નહીં, મેં સાલ ખાસ એટલે પૂછી કે કયા વર્ષ, કારણ કે આપણે ત્યાં જમકુડી આઈ થિંક એની પહેલા અમારી ફિલ્મ શૂટ થઈ ગઈ હતી, ઇવન એડિટ પણ થઈ ગઈ હતી, બટ કેટલા બધા VFXના શોટ એ તો સરસ એક્સપ્લેન કરશે. આપણે વાત એના પર કરીશું. એટલે ટૂંકમાં એવું નહોતું કે ભાઈ પેલું કેમ કે બધા કરે છે, ચલો. ના આપણે શરૂઆત. એક પ્રશ્ન આમાંથી થાય કે મારા પોડકાસ્ટમાં પણ જેટલા બધા મિત્રો આવી ચૂક્યા છે એમનો એક તો કહેવાનું કોમન છે મોટા ભાગનું કે આપણે ત્યાં કોમેડી જ ચાલે છે. તો એકલી હોરર નહીં પણ હોરર કોમેડી જ હોવી જોઈએ એવું ખાસ આમ સભાન પડે? ના, ખાલી કોમેડી ચાલે છે એ વસ્તુ કદાચ લોકોને એવું લાગતું હશે, પણ આપણે ત્યાં વધુ ચાલે છે. બાકી આપણે ત્યાં કોમેડી વગરની ફિલ્મો પણ ચાલી જ છે. લોકોને તો કોન્ટેન્ટ ગમે છે એટલે તમે જે આપશો એ જોશે. એકચ્યુઅલી અહીંયા છે ને કમર્શિયલ્સ ઇન્વોલ્વ છે, કારણ કે આપણે ત્યાં જેમ મેં તમને આપણે આની પહેલાં વાત થતી હતી કે ગુજરાતી ફિલ્મોમાં રેવન્યુઝના એટલા બધા સ્ટ્રીમ્સ નથી, એટલે પ્રોડ્યુસર્સ પૈસા ઇન્વેસ્ટ કરે છે એટલે પાછા તો આવવા જોઈએ ને. સો થિયેટર ઇન્કમ છે અને OTT પ્લેટફોર્મ છે, એના સિવાય તો કંઈ બીજું તો આપણે થતું નથી. હવે ગુજરાત ગવર્મેન્ટ જે આપણને સબસિડી આપતી હોય છે, ગ્રાન્ટ આપતી હોય છે, એમાં તમે એ સર્ટિફિકેટવાળી ફિલ્મ હોય તો તમને ગ્રાન્ટ ન મળે, અને એ બહુ જ સારો એક બહુ મોટો ચંક છે રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટનું, રાઈટ? તો અનલેસ કે તમે એવા નિર્માતા હો કે તમે બહુ જ મોટું ફંડ લઈને બેઠા છો અને 25, 20, 30 ફિલ્મો તમારે બનાવી દેવી છે અને યુ ડોન્ટ કેર અબાઉટ ઓલ ધોઝ થિંગ્સ, દેન ઇટ ઇઝ કમ્પ્લીટલી ડિફરન્ટ થિંગ. બટ જ્યારે ફર્સ્ટ ટાઈમર નિર્માતા હોય તો એનું તો એવું જ હોય ને કે જેટલી જગ્યાએથી રેવન્યુ સિક્યોર થઈ શકતું હોય એટલું કરીએ. અને જનરલી ગુજરાતીમાં બધા ફર્સ્ટ ટાઈમર્સ જ હોય છે નિર્માતાઓ, રાઈટ? સો એના કારણે પછી એ સર્ટિફિકેટવાળી વસ્તુમાં જ જઈ શકીએ. અને પ્યોર હોરર હોય તો તમારું એ સાઈડમાં તો તમારે જવું જ પડે, નોટ ઇન ટર્મ્સ ઓફ ન્યુડિટી ઓર એનીથિંગ, બટ હોરર હોય તો પછી તમારું એ જવાનું જ છે એ વસ્તુ, કારણ કે તમે ગોર ના બતાડો કે તમે જ્યાર સુધી કિલિંગ્સ ના બતાડો ત્યાર સુધી સાચી વાત છે. તમારા જૂના મેં પોસ્ટર્સ જોયા, તમે કીધું કે પહેલાં બની ગઈ હતી, તો એમાં મને સ્મિતભાઈ સાથે જયેશ મોરેનું નામ વંચાયું, તો પછી હિતુભાઈ આવ્યા, તો આ પાછળની વાર્તા શું છે? એકચ્યુઅલી આ ફિલ્મમાં જયેશ મોરે અને સ્મિત પંડ્યા જ હતા લીડ રોલમાં. અને એમાં થયું શું કે જયેશ મોરે મારો ખૂબ સારો ભાઈબંધ છે એકચ્યુઅલી. જયેશ, અમે લોકો જ્યારે શૂટ પર બધી તૈયારી અમે કરતા હતા ને, બધું અનાઉન્સમેન્ટ થઈ ગયું, એના પછી જયેશ મોરેની જે માતાજી છે, જે મમ્મી છે, એમને કેન્સર ડિટેક્ટ થયું હતું. સો અને અમારે લોકોએ થયું હતું ઓસ્ટ્રેલિયા શૂટ કરવા જવાનું, રાઈટ? સો ઇટ વોઝ નોટ પોસિબલ ફોર હિમ ટુ લીવ હર હિયર એન્ડ ગો ફોર ધ શૂટિંગ ધેર. એટલે પછી અમે લોકોએ મ્યુચ્યુઅલી જેવું ડિસાઇડ કર્યું હતું કે આપણે નેક્સ્ટ ફિલ્મ સાથે કરીશું. જે અમે લોકો અત્યારે નેક્સ્ટ ફિલ્મ જયેશ મોરે સાથે જ કરી જ છે, ઓલરેડી શૂટ થઈ ગઈ છે. સો એટલે પછી જયેશ મોરે આ ફિલ્મમાં ન આવી શક્યા. હવે આપણે આવીએ થોડી ટેકનિકલ બાબતે કે આમાં VFXનો ભરપૂર ઉપયોગ થયો છે અને પહેલી ગુજરાતી મૂવી છે જે ડોલ્બી એટમોસમાં આવી રહી છે. એના પર પછી આવીએ, પહેલાં એ કે લખતી વખતે આ બધી બાબતો તમે ધ્યાનમાં રાખી દે કે આપણે આમાં VFX હશે અથવા તો આવો સાઉન્ડ હશે, એવું કંઈક લખીએ તો જેની અસર પણ દેખાય, કે લખાય તો નોર્મલ રીતે ને પછી આ બધા વિચાર આવે? ના, એટલે ફૈઝલ સરનું તો અમે જ્યારે લખવા બેસીએ તો એવું કહેવું જ છે કે આપણે વિઝ્યુઅલ્સ તો એકદમ હાઈ જ વિચારવાના, કે એવું નહીં કે આપણી પાસે બજેટ આટલું છે કે આ છે, આપણે એને આ બજેટમાં કેવી રીતે અચીવ કરીશું, આપણે એના પર ફોકસ પછી કરીશું, પણ લખવાનું તો ગ્રાન્ટ. અને એ વસ્તુ પહેલાંથી પકડી રાખી. તમે ફિલ્મ જોશો તો ફિલ્મની અંદર તમને અમુક સિક્વન્સ એવા લાગશે કે આ ગ્રાન્ટ છે, અને બનતો પ્રયત્ન શું અચીવ કર્યો છે એમણે. અમે તો ફિલ્મ જોઈ અને અમે ઘણા બધા પ્રિવ્યૂઝ કર્યા, પણ અમુક વિઝ્યુઅલ્સ તો સખત લખાયા છે. જનરલી કેવું હોય છે કે રાઇટર સિવાય હું ડિરેક્ટર પણ છું, રાઈટ? સો એક રાઇટર તરીકે તમારું વિઝન તો હોય જ, બરાબર, જે આનું વિઝન છે, પણ બિંગ અ ડિરેક્ટર તમને બીજી વસ્તુઓ પણ ખબર હોય કે અચ્છા આને આવી રીતે શૂટ કરી શકાય છે. જેમ કે ફોર એક્ઝામ્પલ એક DOP જો રાઇટર હોય તો એ શું લખે કે સનસેટમાં આ સીન આપણે કરીએ,
કે કેન્ડલ લીટ વસ્તુમાં આપણે આ સીન કરીએ રાઈટ, કારણ કે એને બિઈંગ અ ડીઓપી એને ખબર છે કે આ બહુ જ સારી લાગશે શૂટ પછી. એ રીતે એઝ અ ડિરેક્ટર અને પ્લસ કેમ કે મારો ભાઈ પોતે વીએફએક્સ આર્ટિસ્ટ છે અને મારું વીએફએક્સમાં બેકગ્રાઉન્ડ છે, તો એ બધી ટેકનિકલિટીઝ જનરલી મને ખ્યાલ હોય છે કે આમાં શું પ્રોબ્લેમ્સ આવી શકે, આ અચીવેબલ છે કે નથી, યુ નો. સો એ બધી વસ્તુઓને કન્સિડર કરતા છે ને ઘણી બધી વસ્તુઓ પહેલેથી જ ખબર હોય છે કે આ વસ્તુ આપણે બાઉન્ડ્રી બ્રેક કરીને આપણે હજી આગળ બિયોન્ડ બાઉન્ડ્રીઝ જઈ શકીશું. અને સાઉન્ડ તો જો એ પહેલેથી ક્લિયર છે કે અલ્ટિમેટલી હોરર કોમેડી હોય પણ હોરર તો છે જ ને, યા. અને સાઉન્ડ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, મેજર ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. સો શોર્ટ સર્કિટ જે મારી હતી સાહેબભાઈ, એ પણ રહેમાન સાહેબના સ્ટુડિયોમાં જ એનું થયું હતું બધું. એટલે એ તો ક્લિયર હતું કે એનાથી સ્ટેપ ડાઉન તો કરવાથી કોઈ મતલબ જ નથી રાઈટ. હવે ડોલ્બી એટમોસનું જે આખી ઘટના આવી છે એ આ હોરરના કારણે છે કે ભાઈ સાઉન્ડ ડિઝાઇન છે તો હોરર છે તો તમારે એક્સપિરિયન્સ કરવું પડે કે દરેક જગ્યાએથી સાઉન્ડ આવી રહ્યો છે, યુ નો, એક તમને એક જુદો એક્સપિરિયન્સ મળે. બરાબર છે. સો એ ડોલ્બી એટમોસ. તો મારું એટલું બધું જ્ઞાન નથી પણ ગુજરાતમાં એટલા થિયેટર્સ છે કે મલ્ટીપ્લેક્સ કે જ્યાં બધે આ ડોલ્બી એટમોસ છે કે અમુક ના, ગુજરાતમાં ડોલ્બી એટમોસ થિયેટર્સ નથી. તમે બહુ સારો સવાલ કર્યો એકચ્યુઅલી. ગુજરાતમાં ડોલ્બી એટમોસ થિયેટર્સ નથી. જેટલા સાઉથમાં છે એટલા ડોલ્બી આપણે ત્યાં નથી. મુંબઈમાં પણ છે. હવે આમાં ડિફરન્સ શું છે હું તમને કહું. ડોલ્બી એટમોસમાં ન હોવા છતાં ડોલ્બી એટમોસમાં સાઉન્ડ ડિઝાઇન કરવાનો મતલબ બે રીઝન હતા. નંબર એક, કોઈકે તો એક બેરિયર બ્રેક કરવી પડશે કે ભાઈ આવું પહેલી કેટલા વર્ષોથી ફિલ્મો બને છે આપણા ગુજરાતની અંદર રાઈટ. સૌથી પહેલી બોલતી ફિલ્મ ભલે કહેવાતી પણ નરસિંહ મહેતા આપણે ત્યાં યા કરેક્ટ. હવે તો પહેલાં તો સૌથી પહેલાં તો કોઈકે તો કંઈક કરવું પડે ને, એટલે એ તો રીઝન હતું જ ઓબ્વિયસલી કરવાનું. હવે જ્યારે ડોલ્બી એટમોસમાં તમે 32 સ્પીકરની વચ્ચે જ્યારે તમારું સાઉન્ડ ડિઝાઇનિંગ થતું હોય ને ત્યારે દરેક સ્પીકરમાંથી સેપરેટ સાઉન્ડ આવતો હોય ને એ હિસાબે સાઉન્ડ ડિઝાઇન થતું હોય કે આ સાઉન્ડ અહીંયાથી આવશે, આ સાઉન્ડ અહીંયાથી આવશે, એવી રીતે. હવે એ સાઉન્ડ ડિઝાઇન તો તમારું પતી ગયું, અચીવ થઈ ગયું. એ તમે ઇન્ડિવિજ્યુઅલ ચેનલ એલોકેટ કરી છે દરેક સાઉન્ડને. હવે શું હોય કે ધારો કે આપણે ત્યાં મોસ્ટ ઓફ થિયેટર્સ 5.1 છે એટલે જ આપણે 5.1 જ સાઉન્ડ મિક્સિંગ. તો શું હોય કે તમે જે પેલું ડોલ્બી એટમોસના હિસાબે જે સાઉન્ડ ડિઝાઇન કર્યું હોય ને એ ડાઉનગ્રેડ થઈને દરેક ઇન્ડિવિજ્યુઅલ સ્પીકરમાંથી જ આવે તમારો, પણ એ 5.1માંથી આવે પેલી ચેનલના કારણે. તો એનાથી સ્ટીલ કારણ કે તમે હાયર ક્વોલિટીમાં કર્યું છે, યુ નો, તમે 4Kમાં શૂટ કરીને 1080માં તમે નાખો તોય તમને 1080માં શૂટ કરેલું 1080માં નાખો અને 4Kમાં શૂટ કરેલું નાખો. સો દેટ ઇઝ ધ ડિફરન્સ. એક્સપિરિયન્સ તો સરસ મળશે. બરાબર. લખતી વખતે કોઈ ડિફરન્સ ઓફ ઓપિનિયન કે ઝઘડા ઝઘડી કે પેલું કે બથમ બથા આવી ગયું કંઈક? હા, એટલે ઝઘડા ઝઘડી તો નહીં પણ એવું તો ના થાય. પણ કેવું છે કે બહુ ઘણા સમય લગભગ 4-5 વર્ષથી અમે સાથે કામ કરીએ એટલે ખ્યાલ આવી જાય છે એમ કે આ નહીં ગમે એમ અને આ ગમશે, એટલે ડિબેટ થાય કે હું એમ કહું કે ના સર આ ચાલશે એમ, એ કે ના આ નહીં ચાલે એમ. તમે સર જ કહો છો? હું સર જ કહું છું. હા, એટલે છે હવે એમણે એટલી ફિલ્મો કરી છે તો પણ એ ડિબેટ થાય અમારી, પણ એ કામ બાબતની હોય. પણ એમાં એવું ના મન દુઃખ થાય કે એવું. હા, ક્યાં થાય ખબર કે જ્યારે હું જનરલી શૂટ ઉપર આવું છું એટલે જઉં છું સર સાથે કે થોડું કંઈક શીખવા મળે, ત્યારે અમારા બંનેનો જ લખેલો કોઈ સીન જ્યારે કટ થાય ત્યારે મન દુઃખ થાય. એડિટિંગ ટેબલ ઉપર એ જ્યારે કાતર ફરે ને ત્યારે હું કહું કે એમ યાર સર આટલો મસ્ત સીન હતો, પછી કે લેન્થ વધી જાય છે ને ત્યારે થોડું ઘણું થાય, પણ એ હેલ્ધી હોય એમ કે બીજા કલાકમાં ભૂલી ગયા. અચ્છા, એટલે જેમ આ ડોલ્બીનું ને એની મેં વાત કરી એ પ્રમાણે મેજોરિટી ઓફ લોકેશન ઓસ્ટ્રેલિયા જશે એ પણ લખતી વખતે? હા, એ નક્કી હતું. ફિલ્મ જ ઓસ્ટ્રેલિયા, ફિલ્મ ઓસ્ટ્રેલિયાના બેઝ જ છે. તો એનો સવાલ એ છે કે કેમ ઓસ્ટ્રેલિયા? વાર્તા જ પ્રમાણેની છે, તમે જોશો એટલે તમે વાર્તા આજે કોઈ લેખક લખવા બેસતો તો એને એટલે તમારી જ્યારે તમે કેમ ઓસ્ટ્રેલિયા જતા અમેરિકા કે ફોરેન ડિસાઇડ હતું અને ફોરેનમાં શૂટ પણ કરવું એ ડિસાઇડ હતું. પણ ઓસ્ટ્રેલિયા એટલા માટે ફાઇનલ થયું કે અમારા 3 પ્રોડ્યુસરમાંથી વન ઓફ ધ પ્રોડ્યુસર ઇઝ ફ્રોમ ઓસ્ટ્રેલિયા, બરાબર. અને એમનું એવું ઇન્સિસ્ટ હતું કે તમે અહીંયા આવો અને શૂટ કરો. અને હજી સુધી ગુજરાતી ફિલ્મ કોઈ ઓસ્ટ્રેલિયામાં શૂટ નહીં થઈ, આ પહેલી ગુજરાતી છે. લંડનમાં કે એમાં બધી જગ્યાએ શૂટ થાય છે કારણ કે ત્યાં પણ હવે સબસિડીના કારણે બધા શૂટ કરી રહ્યા છે, પણ હજી ઓસ્ટ્રેલિયામાં એવું નથી. એટલે એમાં કોઈ સબસિડી મળવાની નથી, પણ અમે લોકો એવું કર્યું કે ઓસ્ટ્રેલિયા એક્સપ્લોર કરીએ. ઇવન અમારી બીજી ફિલ્મ છે એ તો 100% ઓસ્ટ્રેલિયામાં છે.
એ અમારા ફૂલ પિક્સલવાળા જે હેમિલભાઈ છે હેમિલ ને, શાહ કરીને એ ત્યાં ઓસ્ટ્રેલિયામાં એમનું પોતાનું ઇક્વિપમેન્ટ સપ્લાયનું ને બધું આખું business. કેટલા દિવસ શૂટિંગ ચાલ્યું ઓસ્ટ્રેલિયામાં? ઓસ્ટ્રેલિયામાં અમે લોકોએ શૂટ કર્યું છે આ ફિલ્મ 10 દિવસ અને કયા સિટીમાં ઓસ્ટ્રેલિયામાં? મેલબર્નમાં. મેલબર્નમાં જ કર્યું છે. તો ઓસ્ટ્રેલિયાની કોઈ ઝલક જોવા મળશે મેલબર્ન? હા બહુ જ બહુ જ મજા મજા આવશે. એટલે આઇકોનિક જગ્યાઓ કોઈ હા, જેમ હા. કે હું ક્રિકેટનો ફેન છું તો હા એમસીજી જોવા મળશે તમને એટલે પણ backgroundમાં બેકગ્રાઉન્ડમાં જોવા મળશે ઓબ્વિયસલી અંદર પરમિશન ત્યાં નથી ના આપતા હોય અને આઈ થિંક એને અડીને જ એક રેલવે સ્ટેશન છે તો એ હા બહુ ત્યાંની યારા રિવર છે તમને, યારા રિવર જોવા મળશે. ઘણું બધું જોવા મળશે તમને. સરસ. પછી ફ્લિન્ડર સ્ટ્રીટ છે, ફ્લિન્ડર એ સ્ટ્રીટ, જોવા yes. મળશે તમને. હવે થોડુંક આપણે એક શું કહેવાય એક સ્વપ્ન જોઈ લઈએ કે જેમ તમે ડોલ્બી એટમોસ પહેલી વાર લાવ્યા, વીએફએક્સ આટલા બધા પહેલી વાર લાવ્યા, તો ફૈસલભાઈ અને તમે ભેગા મળીને ગુજરાતી પહેલી 3D ફિલ્મ લાવવા વિશે કઈ એટલે વિચારી? સર આમાં જ કરી શકતા હતા પણ બહુ એક્સપેન્સિવ થાય છે એટલે ભવિષ્યમાં બહુ જ એક્સપેન્સિવ એક્સપેન્સિવ બહુ છે. જ્યારે મતલબ હદ એક્સપેન્સિવ છે. એ ઓબ્વિયસલી કરવું ગમશે, 100% કરવું 100%. ગમશે, કેમ પણ એટલું બધું એક્સપેન્સિવ છે ને કે રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ અત્યારે હાલ જે ઇન્ડસ્ટ્રી છે ને એ પ્રમાણે. અત્યારે નથી દેખાઈ રહ્યું એ રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ. તો હવે કાસ્ટિંગ ઉપર આવીએ. હિતુભાઈ, સ્મિતભાઈ, પહેલાં તો આ બે એ કેવી રીતે, એટલે જયેશભાઈએ નામ પાડી એટલે ઓબ્વિયસલી એ તો શોધવાના હતા જ, તો આ બે જણા કેવી રીતના નક્કી થયા? કારણ કે એક અત્યંત સિનિયર એક્ટર છે, સ્મિતભાઈની એક અલગ પ્રતિભા છે, એ બંનેને મિક્સ કરવા, એટલે સ્મિતભાઈ તો પહેલાં હતા જ પણ આમને તો એ કેવી રીતના નક્કી થયું? જે પાત્ર લેખન હતું ને જે કર્યું હતું એ કોન્ટ્રાસ્ટ જોઈતો હતો આખો. કારણ કે કોન્ટ્રાસ્ટ હોય તો જ તમને ફિલ્મમાં મજા આવે. એક એકદમ સખત રીતે આખું એકદમ પેલું ટાઈપનું કેરેક્ટર હોય તો એક એકદમ ધીર ગંભીર અને એકદમ સુલઝેલું કેરેક્ટર હોય, રાઈટ? જે સ્મિતનું કેરેક્ટર તો સ્મિતે તો ઓલરેડી મારી સાથે આટલી ફિલ્મો કરી જ છે, પ્લસ અમારા ફ્રેન્ડ સર્કલમાંનો ખાસ ભાઈબંધ છે અને ટેલેન્ટેડ પણ છે, એટલે નેપોટિઝમની કોઈ વાત નથી અહીંયા. બરાબર? અને એટલે લખતી વખતે જ આમાં કેવું છે, ઘણીવાર એવું થતું હોય કે તમે ફિલ્મ લખો અને પછી એનું કાસ્ટિંગ થાય, પણ અમારા લોકોની લખવાની પેટર્ન એવી છે કે લખતી વખતે કાસ્ટિંગ ફિક્સ હોય છે કે આ કેરેક્ટર આ કરશે, આ કેરેક્ટર આ કરશે, અને યુ કેન ડુ ઇટ, કારણ કે આટલા એક્સપિરિયન્સ પછી કોઈ પણ તૈયાર થઈ જાય તમારી સાથે કામ કરવા માટે. એવું નથી કે એ પેલું ના પાડ દે છે, રાઈટ? તો લખતી વખતે કાસ્ટિંગ ફિક્સ હોય એ વખતે. હવે જ્યારે જયેશ મોરેનું આવું થયું ને, એકચ્યુઅલી હું ઉત્તર ગુજરાતથી બિલોંગ કરું છું, પાલનપુરથી, રાઈટ? એટલે અમે લોકો દૂરદર્શન ઉપર પેલી સાંજે 4 વાગે ગુજરાતી ફિલ્મો આવતી, એ આખી ફેમિલી બેસીને જોતું. એટલે અમે લોકો નરેશ સર, હિતુ સર, મોનાબેન, આ વિક્રમ ઠાકોર, આ બધા લોકોને જબરા ફેન. અને આણે પોતે ઉત્તર ગુજરાતમાં બહુ જ કામ કર્યું છે, એટલે આ પોતે એ વસ્તુ સાથે બહુ સંકળાયેલો છે. એટલે હિતુ સર સાથે કામ કરવાનું સપનું તો પહેલેથી હતું જ. અને આ સમજો કે આપણને આમ અચાનક આમ મળી ગયું સામે, કારણ કે જયેશ મોરેનું જેવી ના થઈ ને તો પછી અમને બંનેને એક જ ચહેરો દેખાતો હતો સામે, કે હવે એક જ કેરેક્ટર કે જે આને ન્યાય આપી શકે છે. અને બીજી વસ્તુ એ પણ હતી કે હિતુ સર પાસે યુએસ વિઝા હતો અને અમારે શૂટ પર જવાના ખાલી 15 થી 20 દિવસ બાકી હતા. અમારા બધાના આઈ થિંક વિઝા આવવાની તૈયારી હતી, કારણ કે બધાનું અપ્લાય પહેલાંથી થઈ ગયું હતું. તો અમારે એ પણ જોવાનું હતું. મારો ધબકારા ત્યાં હતા કે સર, પહેલાં મેં જઈને નરેશન આપવા માટે હું ગયો હતો. મેં સરનું સર તમારા પાસે યુએસ વિઝા છે, તો એમને જલ્દી 10 દિવસમાં ઓસ્ટ્રેલિયાનો વિઝા આવી જાય. તો એ પણ એક હતું કે પણ એમના હતા જ, એ તો ગયેલા જ હતા એ શોઝ માટે એના માટે, પણ એ થઈ ગયું એમને સરસ. અને અમે અત્યારે હેપી છીએ, એમણે જે પરફોર્મન્સ અંદર આપ્યું છે 100% બહુ સરસ આપ્યું છે. એ કોન્ટ્રાસ્ટ જોઈતો હતો આખો, કારણ કે કોન્ટ્રાસ્ટ હોય તો જ તમને ફિલ્મમાં મજા આવે. એક એકદમ સખત રીતે આખું એકદમ પેલું ટાઈપનું કેરેક્ટર હોય તો એક એકદમ ધીર ગંભીર અને એકદમ સુલઝેલું કેરેક્ટર હોય, રાઈટ? જે સ્મિતનું કેરેક્ટર તો સ્મિતે તો ઓલરેડી મારી સાથે આટલી ફિલ્મો કરી જ છે, પ્લસ અમારા ફ્રેન્ડ સર્કલમાંનો ખાસ ભાઈબંધ છે અને ટેલેન્ટેડ પણ છે, એટલે નેપોટિઝમની કોઈ વાત નથી અહીંયા. બરાબર? અને એટલે લખતી વખતે જ આમાં કેવું છે, ઘણીવાર એવું થતું હોય કે તમે ફિલ્મ લખો અને પછી એનું કાસ્ટિંગ થાય, પણ અમારા લોકોની લખવાની પેટર્ન એવી છે કે લખતી વખતે કાસ્ટિંગ ફિક્સ હોય છે કે આ કેરેક્ટર આ કરશે, આ કેરેક્ટર આ કરશે, અને યુ કેન ડુ ઇટ, કારણ કે આટલા એક્સપિરિયન્સ પછી કોઈ પણ તૈયાર થઈ જાય તમારી સાથે કામ કરવા માટે. એવું નથી કે એ પેલું ના પાડ દે છે, રાઈટ? તો લખતી વખતે કાસ્ટિંગ ફિક્સ હોય એ વખતે. હવે જ્યારે જયેશ મોરેનું આવું થયું ને, એકચ્યુઅલી હું ઉત્તર ગુજરાતથી બિલોંગ કરું છું,
પાલનપુરથી, રાઈટ? એટલે અમે લોકો દૂરદર્શન ઉપર પેલી સાંજે 4 વાગે ગુજરાતી ફિલ્મો આવતી, એ આખી ફેમિલી બેસીને જોતું. એટલે અમે લોકો નરેશ સર, હિતુ સર, મોનાબેન, આ વિક્રમ ઠાકોર, આ બધા લોકોને જબરા ફેન. અને આણે પોતે ઉત્તર ગુજરાતમાં બહુ જ કામ કર્યું છે, એટલે આ પોતે એ વસ્તુ સાથે બહુ સંકળાયેલો છે. એટલે હિતુ સર સાથે કામ કરવાનું સપનું તો પહેલેથી હતું જ. અને આ સમજો કે આપણને આમ અચાનક આમ મળી ગયું સામે, કારણ કે જયેશ મોરેનું જેવી ના થઈ ને તો પછી અમને બંનેને એક જ ચહેરો દેખાતો હતો સામે, કે હવે એક જ કેરેક્ટર કે જે આને ન્યાય આપી શકે છે. અને બીજી વસ્તુ એ પણ હતી કે હિતુ સર પાસે યુએસ વિઝા હતો અને અમારે શૂટ પર જવાના ખાલી 15 થી 20 દિવસ બાકી હતા. અમારા બધાને આઈ થિંક વિઝા આવવાની તૈયારી હતી, કારણ કે બધાનું અપ્લાય પહેલાંથી થઈ ગયું હતું. તો અમારે એ પણ જોવાનું હતું. મારો ધબકારા ત્યાં હતા કે સર, પહેલાં મેં જઈને નરેશન આપવા માટે હું ગયો હતો. મેં સરનું સર તમારા પાસે યુએસ વિઝા છે, તો એમને જલ્દી 10 દિવસમાં ઓસ્ટ્રેલિયાનો વિઝા આવી જાય. તો એ પણ એક હતું કે પણ એમના હતા જ, એ તો ગયેલા જ હતા એ શોઝ માટે એના માટે, પણ એ થઈ ગયું એમને સરસ. અને અમે અત્યારે હેપી છીએ એમણે જે પરફોર્મન્સ અંદર આપ્યું છે. આપણું એક તમારા જે આમાં મહત્વનું કેરેક્ટર ભજવે છે, હા, એ હેમિનભાઈ બાબા ભૂત મારીને, એમનું ભૂતોને મારનારા બાબા, ભૂતોને મારનારા બાબા ભૂત મારીને. એટલે એમનું પોડકાસ્ટ પણ નેક્સ્ટ વીક આવશે. પણ એમાં એમણે એક વાત સરસ કરી હતી કે એમને આંખો પેલી જે ટ્રેલરમાં પણ કહે છે કે ભાઈ બાબાની આંખો જોઈ, તો એમને એ આંખો પહેરાવવામાં આવી હતી અને એમને કશું જ નહોતું દેખાતું. અને તમારા ગાઈડન્સ ઉપર કે 5 ડગલા ડાબી બાજુ ચાલ, આવું થયું છે. તો એ અનુભવ, અને હેમિનભાઈએ તો એમની પ્રકારની વાત કરી કે ભાઈ મજા આવી વોટેવર. તમને શું તકલીફ અથવા તો શું મજા પડે, અથવા એવો કોઈ કિસ્સો કે જે હેમિનભાઈ કંઈક 1-2 ડગલા ચૂકી ગયા હોય અને કંઈક થવાને ભલે કંઈક બીજું થઈ ગયું હોય? ઘણી વાર પડ્યા છે. હા, ઘણી વાર થયું છે એવું. એકચ્યુઅલી પ્રોસ્થેટિક જે હતું ને, તો એ પ્રોસ્થેટિક્સના કારણે એને લિટરલી 0 વિઝિબિલિટી હતી. કારણ કે તમે કાણા પાડો કે એવું કરો તો પછી એ કેરેક્ટરનું પેલું ના રહે, એ મજા ના આવે. એટલે એ 0 વિઝિબિલિટી હતી. એ વાત 100%ની વાત છે, સાચી છે. એટલે જ્યારે એક્ટિંગ કરવાની, હવે કેવું સ્ટેજિંગ થાય, સ્ટેજિંગ નામની એક વસ્તુ હોય સીનમાં, કે તમારું કેરેક્ટર ફલાણી વસ્તુ કરતું હશે, કે અહીંયાથી જઈને ડાયલોગ બોલતા બોલતા અહીંયા જશે, એવું એક અને કેમેરાની મુવમેન્ટ સાથે ડિઝાઇન થતું હોય, રાઈટ? હવે સ્ટેજિંગ તો કરવું જ પડે, કારણ કે સ્ટેટિક તમે ટ્રાયપોડ મૂકીને નાટક તો શૂટ નથી કરી રહ્યા, એટલે એ તો જરૂરી જ છે મૂવમેન્ટ ફિલ્મ હોય તો. મૂવમેન્ટ હતી કે હેમિન, તમે આ ઇવન ટ્રેલરમાં બી જોયું હશે, હેમિનનું કેરેક્ટર સતત ચાલતું જ રહે ટ્રેલરમાં, રાઈટ? એટલે સ્ટેજિંગ હતી. અને જે અમારું જે પેલું મેન્શન હતું ને, એમાં આવા પેલું બી બનેલું હતું, ઉમરા. એટલે એ સતત માઇક ઉપર એને આપવું જ પડતું હતું કે ભાઈ તું 5 ડગલા ચાલીશ, પછી તારે લેફ્ટ ટર્ન થવાનું, પછી 2 ડગલા ચાલવાનું, પછી ઉમરો આવી જશે. ના, એ વિધાઉટ પહેલાં આંખો અમે એને પ્રેક્ટિસ કરાવતા ને, વિધાઉટ આંખો પ્રેક્ટિસ કરતો કે ભાઈ 5 થયા. પણ હવે એમાં કેવું હોય કે તમે એક તો પહેલાં આંખો વગર તમે પ્રેક્ટિસ કરો, રાઈટ? પછી પહેર્યા પછી તમે જે કરો છો ને, જજમેન્ટ આખું જુદું જ હોય છે. એટલે ઘણીવાર એવું થતું કે કુર્સી સાથે અથડાઈ જતો, કે પિલર સાથે અથડાઈ જતો. પણ એમાં કેવું હોય, હવે જો અહીંયા તમે જે એક્ટર્સ કાસ્ટ કર્યા છે ને એની આજુબાજુમાં કેટલા હેલ્પફુલ હોય, કે હિતુભાઈ અને સ્મિત પંડ્યા જેવા ધરખમ કલાકારો એની સાથે હતા પરફોર્મ કરવા માટે. તમને ફિલ્મમાં ખ્યાલ નહીં આવે, પણ આવું કંઈક લોચો થઈ જાય ને તો એ લોકો એ રીતે એને ઇન્સ્ટ્રક્શન આપતા હતા કે તમને એમની હોઠની મુવમેન્ટ ના દેખાય એક્ટરોની, પણ હેમિનને ઇન્સ્ટ્રક્શન મળી જાય. જેમ કે એક બુક લેવાનું સીન છે એની અંદર ફિલ્મમાં, કે જેમાં એ બુક વાંચે છે બાબા. હવે એને તો દેખાતું નથી, તો બુક ઊંધી પકડી હતી એણે, યુ નો, કારણ કે આપણે આમ ખોલીએ ને, હવે આમ પકડાઈ જાય એટલે સ્ક્રીન પર તો લોકોને દેખાય ને કે ઊંધી પકડી. તો એ સ્મિત ઊંધી છે, આમ વોટેવર આવું કંઈક કરી દે એમ. એટલે આ એક્ટર્સ છે, એ રીતે પણ હેલ્પ થઈ જાય. મોનાબેનનો એક કેમિયો છે, આ બહુ જ નાનકડો સરસ કેમિયો છે. તો પછી હિરોઈનની જરૂર ન લાગે? નટી શૂન્ય ફિલ્મ છે અમારી, છે હિરોઈન, નટી શૂન્ય ફિલ્મ છે. નાટકની ભાષામાં એને નટી શૂન્ય કહેવાય. હિરોઈન છે, પણ હીરો એકચ્યુઅલી છે ને, આ ફિલ્મ હીરો હિરોઈન કરતાં છે ને, આ ફિલ્મ બાપ દીકરીની ફિલ્મ છે, અને 2 ભાઈબંધોની ફિલ્મ છે. એક બાપ પોતાની દીકરી માટે શું કરી શકે, અને એક દોસ્ત પોતાના દોસ્ત માટે શું કરી શકે, એની વાર્તા છે. એટલે આમાં હિરોઈનનું કંઈ એટલું બધું મહત્વ. આપણે ટ્રેલર લોન્ચમાં મળ્યા હતા
ત્યારે તમે એક વાત કરી હતી કે ગુજરાતના એટલે એમાં જે હોરરમાં ખરેખર ભૂત છે અને ભૂતનું પાત્ર ત્યારે કહેવામાં આવ્યું હતું કારણ કે બહુ ઓછા લોકો હતા. તમને વાંધો ન હોય તો અહીંયા તમે રિવીલ કરી શકો. હા, તો એ ભૂતનું જે પાત્ર છે આપણું એક બહુ પૌરાણિક અથવા તો ઐતિહાસિક પાત્ર પરથી લેવામાં આવ્યું છે. હા, તો એના વિશે પૌરાણિક ઐતિહાસિક પાત્ર નહીં, લોકકથા. લોકકથા. તો તમે એ હા, એટલે આ એવી વસ્તુ છે કે તમે પણ સાંભળેલી છે, તમને યાદ નહીં હોય. બધા અહીંયા આગળ સ્ટુડિયોમાં જે બધાએ સાંભળી છે, ઇવન તમારા ફેમિલી મેમ્બર્સમાં 100માંથી 95 લોકોએ આ વાત સાંભળી હશે, પણ તમને અત્યારે યાદ નહીં હોય. જ્યારે તમે જોશો એટલે તમને તમારું બાળપણ રિકોલ થશે. અને બહુ ઇન્ટરેસ્ટિંગ કેરેક્ટર છે આકાશ ઝાલાએ પ્લે કર્યું છે, જે અમે કશું બતાવ્યું નથી એમનું. અને મજાનું ગોસ્ટ છે. બાકી તો સર જેમ એમને જેટલું રિવીલ હા, કરવા એટલે એ જ જેવું તમે જ્યારે આપણે ગામડામાં નાના હતા અથવા તમે લોકો તો શહેરમાં રહેતા જી, જી. પણ આપણે પેલું તાપણું સળગાઈએ એની આસપાસ રાત્રે ભાઈબંધો ભેગા મળે એને વાતો થતી હોય, ભૂતની વાતો થાય કે હું આમ, એટલે એ બધી જે વાતો થાય ને એ વાતોની અંદર 100માંથી 90-95 લોકોએ એ વાત કરી આ જ વાત હશે એ સાંભળી જ ભૂત છે અને બધાએ કરી જ છે. અને ખાસ કરીને જુઓ, તમે જુઓ મોટા ભાગની જે હોરર ફિલ્મો હશે ને, હોરર કોમેડી ફિલ્મો મોટા ભાગની, એમાં ઘોસ્ટ હંમેશા ફિમેલ હશે. ઘોસ્ટ બરાબર છે. એનું એક રીઝન બી છે, એનું રીઝન બી છે કારણ કે જનરલી શું હોય કે ફિમેલને લાંબા વાળ હોય અને ફિમેલને આપણે છે ને સુંદરતા સાથે કરી ઓલરેડી શકે આપણી સાયકોલોજીમાં છે અને બીજું શું અને એ scary ડિસ્ટ્રેક્ટ હોય એ કરી શકે, યા પછી અચાનક ભૂત થઈ હા, જાય. અને એ સ્કેરી હોય ને તો એ મતલબ ઓટોમેટિક સાયકોલોજીકલી આપણા માટે સહેજ થોડીક પેલી ઘટના છે એમ કે સ્કેરી, એટલે હંમેશા જનરલી ફિમેલ હોય છે ઘોસ્ટ. અમારું મેલ છે. હા, મેલ છે. અને ઇવન એમનો લુક પણ અમે રિવીલ નથી કર્યો, પણ બહુ જ સરસ છે. તમને જેમ બાબાનો લુક ગમ્યો એમ એનો જી, પણ જી, જી. લુક ગમશે. શૂટિંગ દરમિયાન ફાટીને એવું પૂછવાના કોઈ અનુભવ થયા? હા, કેમ નહીં. એક જગ્યાએ થયો કે ઓસ્ટ્રેલિયામાં થતું હતું ને. અમે ઓસ્ટ્રેલિયામાં એક સ્ટ્રીટ છે, જંગલ જ હતું આખું, અને ત્યાં જો ઓસ્ટ્રેલિયામાં સૌથી વધારે સાપ, સૌથી વધારે પાયથન્સ ઓસ્ટ્રેલિયામાં, એટલે તમારે નીચે એક તો જોઈને ચાલવું પડે રાતના ટાઈમે, તો કે તમને, અને એ છે ને એટલે ઇવન સિટીમાં પણ તમને દેખાઈ જાય. હા, બહુ મેઇન સિટીમાં ના દેખાય, પણ તમે ઓસ્ટ્રેલિયામાં એક એવી આઉટસ્કર્ટમાં. કહેવત છે કે એવરીથિંગ ઇન ઓસ્ટ્રેલિયા ટ્રાઇઝ ટુ કિલ યુ. હા, એવી કહેવત છે ઓસ્ટ્રેલિયા માટે, તમે ગૂગલ પર સર્ચ કર્યું એટલે દુનિયામાં સૌથી વધારે ઝેરી જંતુઓ, પશુઓ, પક્ષી, ઓસ્ટ્રેલિયાના પક્ષીઓ પણ જીવલેણ હોય છે. તમને ખબર છે? તમને એક જ ચાંચ મારે ને તો તમે મરી જાઓ એવું હોય છે. સ્પાઈડર્સ, ડેડલી સ્પાઈડર્સ પણ, એટલે ત્યાં પાયથન્સ ને કોબરા ને બધું, કોબરા તો નહીં પણ એ લોકોની કોઈ છે વાઇપ પર. તો અમે લોકો એ ધ્યાન રાખતા હતા કે નીચે સાપ વાપ ના હોય. નાઇટમાં શૂટ હતું અને બહુ લો લાઇટમાં, અને આખી કાસ્ટ એન્ડ ક્રૂ હતી. અને હવે રેન્ડમલી ચાલુ શોટમાં કેમેરા બંધ થઈ જાય. એક સ્ટ્રીટ ઉપર હતા અમે, અને ચાલુ શોટમાં કેમેરા, એકચ્યુઅલી ફિલ્મમાં એવો સીન છે કે એ લોકો આ બંને જણા છે ને મેન્શન તરફ જઈ રહ્યા છે ફિલ્મની, તો એના માટે એક બહુ જ અવાવરું અને સુમસામ રસ્તો છે. રસ્તો હતો. હવે ઓસ્ટ્રેલિયા બીઇંગ ઓસ્ટ્રેલિયા અને મેલબર્ન તમને પાછું. હા, એવું સુમસામ પટ્ટો ક્યાંથી શોધી અને કાઢવો? 24 કલાક જે મુંબઈ છે જાગતું સિટી. હા, જે કે લાગે તમને કે અહીંયા તો વર્ષોથી કોઈ નહીં આવ્યું એમ, એવી હવેલી તરફ આ લોકો જઈ રહ્યા છે. તો બહુ શોધતા અમે ગાડીમાં બેસીને નીકળ્યા શોધવા માટે કે જ્યાં મળે ત્યાં કેમેરો મૂકીને શૂટ કરી લઈશું. તો એ અલ્ટિમેટલી પછી બહુ કેટલા લગભગ 2-2.5 કલાક ફર્યા પછી અમને લોકોને પટ્ટો દેખાયો, એક આવો જ અવાવરું પટ્ટો હતો અંદર. એટલે ત્યાંની વાત કરે છે, એટલે મેં કોન્ટેક્સ્ટ આપ્યું તમને ખાલી. એટલે ત્યાં કેમેરા ને બધું બંધ થઈ જાય, અને એટલે સર રીટેક કરે એમ કે ભાઈ ફરીથી એમાં આર્ટિસ્ટ તો એમને ટેક આપી દીધો ને એમને પોતાનો તો ખ્યાલ આવે ને કે બરાબર જ છે. પછી સરને પૂછ્યું એમણે કે કેમ સર, સરસ હતું તો શું શોટ નહીં બરાબર મળ્યો? પછી 2-3 વાર આવું થયું ને પછી એમણે કહ્યું કે એક કામ કરો, 5-10 મિનિટ આપણે બ્રેક લઈએ થોડો, પછી આપણે પાછું સ્ટાર્ટ કરીને પછી તમે સ્ટાર્ટ કર્યું હતું. પછી અમને કહ્યું કે આવું થતું હતું. મને તો ખ્યાલ હતો, પણ બીજા પછી એમને એકચ્યુઅલી બીજા દિવસે ખબર પડી હતી કે અમે જે જગ્યા શૂટ કરતા હતા ને એ નહીં તો તમને મેલબર્નમાં કે ક્યાંથી મળે આવો, એ એકચ્યુઅલી હોન્ટેડ પ્લેસ હતું. એકચ્યુઅલી હોન્ટેડ પ્લેસ, જ્યાં અમે એટલે જ ખાલી હતું. પણ અમે પ્રેન્ક બહુ કર્યા હતા. અમે ત્યાં હિતુ સરે સ્પેશિયલી, સ્મિતભાઈએ, સર અને અમે 4 લોકો. એક ચાઇનીઝ છોકરો હતો, એન્ડી નામ હતું એનું. તો એન્ડી એ BTS કરતો હતો ત્યાં આગળ બિહાઇન્ડ ધ સીન. હવે એ ક્રોસમાં, હા લોકલ હતો પણ ચાઇનાનો હતો. તો હિતુ સરે આમ
આમ હવામાં આમ આગળ નક્કી ઉપર કર્યું જોવે પહેલાથી. પહેલાં નક્કી કર્યું કે આને બીવડાવો છે અને આમ એ આમ આજુબાજુથી નીકળે તો આમ ઉપર જુઓ ને એકલા એકલા વાતો કરે અને દોડતા દોડતા જાય ને એવા બધા અલગ અલગ પ્રેન્ક કરે અને સ્મિતભાઈ એ છોકરાને ઇંગ્લિશમાં આખું કે આ બહુ ડેડલી છે કે ગમે તેને મારી દે છે કે એમનામાં ડેવિલ આવી ગયો છે ને આમ તેમ તો ગાડીમાં જઈને ક્રોસ લઈ આવ્યો અને હિતુભાઈ આવો ને એમ સામ કે એમ ક્રોસ બતાવો હોય હિતુ સર તો ચાલુ જ રાખ્યું પણ પછી એને હજી ખબર નથી પડી ને એને કે આપણે આવું કરીએ છીએ નથી ખબર પડી તો પછી 100 માઇલની સ્પીડ ઉપર ભાગી હા ગયો ભાગી ગયો તે. એ પાછો કે ના બોલાયો. ના બીજા દિવસે આવ્યો શું પત્યું પછી ભાગી Okay, ગયો okay. હતો પણ ડરી ગયો હતો બહુ ગભરાઈ ગયો હતો બરાબર. ફિલ્મ તૈયાર છે રિલીઝ માટે. તો પેલું ઇંગ્લિશમાં કહેવાય ને કે પતંગિયા ઉડે છે આમ સ્ટમકમાં. શું આશા રાખો છો? એટલે જો આપણે કોઈ પણ હોય ડાયરેક્ટર કે એ સ્વાભાવિક છે કે કહે છે કે ના બહુ જ સરસ બનાવી છે, બધાને ગમશે, પણ અંદરથી શું એટલે શું મિક્સ કે કેવી ફિલિંગ્સ આવી રહી છે? ના ના, એ તો હવે ગમે તેટલી સારી ફિલ્મ બનાવી હોય કે ગમે તેટલી ખરાબ ફિલ્મ બનાવી હોય વોટ એવર, પોતાનું બાળક છે બધાનું. એ જ્યારે હવે ઓડિયન્સ સામે મુકાવાનું હોય અને એનું જજમેન્ટ હવે થવાનું હોય ને, સી ડઝન્ટ મેટર તમે 2.5 વર્ષ મહેનત કરી છે કે તમે 2.5 મહિના મહેનત કરી છે, એનું જજમેન્ટ તો 2.5 કલાક, 3 કલાક 3 કલાકમાં જ આવવાનું છે કે ગમી છે કે નથી ગમી. એટલે ફિલ્મ કાં તો સારી હોય છે કાં ખરાબ હોય છે, એના સિવાય કોઈ ત્રીજી વસ્તુ હોતી નથી ફિલ્મની અંદર. એટલે એ જે વસ્તુ છે ને કે જજમેન્ટ શું આવશે અને આપણે જે આટલી મહેનત કરી છે એ આપણને ફળ મળશે કે નહીં મળે એમ. અલ્ટિમેટલી તો ઓડિયન્સનું જે રિએક્શન આવશે એ તો માન્ય જ છે એમ. એમને ન ગમ્યું તો ન ગમ્યું અને એમને ગમી ગયું તો ગમી ગયું. હા પણ મારું પર્સનલી એવું કહેવું છે કે હું તો થોડો આપણને આપણું બાળક તો ગમવાનું જ ગમવું જ જોઈએ. પણ મેં બી રેડી થઈ ગયા પછી ફિલ્મ જોઈ છે ને અમે લગભગ કારણ કે નવી ટાઈપની પ્રકાર હતો ને અમે બહુ જ પ્રિવ્યૂ કર્યા અને એનો રિસ્પોન્સ અમને બહુ જ સારો મળ્યો હતો. તો હું મારું સર સાથે ઘણી વાર ડિબેટ એવી થાય કે વર્ષોથી ફિલ્મો બની રહી છે એટલે એવું તો નથી કે કારનામું કરી લીધું, પણ હા એવું કંઈક કર્યું છે સાહેબ કે જે બી લોકો જોવા જશે ને એ એવું નહીં કે ના મજા આવી એમ, કે એમને એન્ટરટેનમેન્ટ પૂરું પડ્યું એમ મજા આવી ગઈ. એવું તો આઈ થિંક અમે એવી આશા તો રાખીએ છીએ કે પબ્લિકને મજા તો આવશે. પછી એમનો ઓપિનિયન છે, એમને ના પણ ગમે, પણ અમે એટલો પ્રયત્ન કર્યો છે લખવાથી લઈને એમને ડિરેક્શન, મ્યુઝિક, સર બધું ટેકનિકલ પાસામાં કોઈ કમી નથી રાખી. હવે બધાને એવી આશા હોય છે કે આપણી ગુજરાતી ફિલ્મો થોડી અપગ્રેડ થાય, પ્રયત્ન કર્યો છે. હવે તમે જુઓ એટલે બંને તરફ છે, એક તરફ માંગને તમે પૂરી કરી છે તો હવે જોઈએ કે શું રિએક્શન થાય. તો એક સવાલ એવો પણ આવે, હું થોડું મારું પર્સનલ આમાં કરી દઉં કે ઘણી એવી ટીકાઓ અમે સાંભળી છે કે રિવ્યૂકારોને લીધે ફિલ્મો નથી ચાલતી. તો આ બાબતે શું કહેવું છે તમારું? જો કોઈના કહેવાથી ફિલ્મ ચાલે, પર્સનલ કહું તો એમ કહું છું કે રિવ્યૂકાર પણ એક દર્શક, હા 100%, અને એ પોતાનું મંતવ્ય કહેતો હોય છે. ફિલ્મો પછી હિન્દી હોય, તમિળ હોય કે ગમે તે ભાષાની કે ગુજરાતી હોય, એ ચાલે છે તો ફક્ત માઉથ પબ્લિસિટીથી ચાલે છે. મને ગમી, મેં મારા પડોશીને કીધું, એ 4 જણાને લઈને ગયો, એણે એના કલીગને વાત કરી, એમ ફિલ્મો ચાલે 100%. આપણે અહીંયા જ વાત કરીએ, આંકડા સાચા ખોટા ખબર નથી, પણ રજનીકાંતનું કે એનું છેલ્લું મૂવી એક અમિતાભ સાથે એટલું બધું ન ચાલ્યું. હવે રજનીકાંતની ફિલ્મ સાઉથમાં ન ચાલે એ બહુ ચમત્કાર આઘાત કહેવાય, પણ ટૂંકમાં માઉથ પબ્લિસિટીમાં ક્યાંક એ રીતના થયું. રિવ્યુ બધા પોઝિટિવ હતા. તો તમે એઝ અ મેકર શું માનો છો? ના, ઓડિયન્સ જે છે ને બહુ જ સ્માર્ટ છે. આપણે ઓડિયન્સને ભલે ટેકન ફોર ગ્રાન્ટેડ લેતા હોઈએ, વોટ એવર જે બી કરતા હોઈએ, બહુ જ સ્માર્ટ લોકો છે. એમને ખબર છે કે અમારા જે 500, 1000, 2000 રૂપિયા જે નાખવાના છે ને એ અમારે ક્યાં નાખવાના છે. એ લોકોને બધું જ ખબર છે. એક અપીલ એવી પણ થઈ રહી છે કે સમર્થન આપો અમને. કેમ પણ શું કરવા? એટલે શું સમર્થન શું આપે પબ્લિક? પણ શું કરવા? મતલબ આપણે સામે ચાલીને ભીખ માંગવાની શું જરૂર છે કે અમારી ફિલ્મ જુઓ અથવા તો મતલબ તમે શું નામ અમને સમર્થન આપો. જો પ્રોડક્ટમાં દમ છે ને સર, હું એવું કહેવા માગું છું કે જો તમારી પ્રોડક્ટમાં દમ છે અને ઓડિયન્સ સાથે કનેક્ટ થઈ, જો પ્રોડક્ટમાં દમ હોય છતાંય ન ચાલી હોય એવી ઘણી બધી ફિલ્મો છે, રાઈટ? હું હમણાં જ કહું, હું તો રિવ્યૂકાર છું તો એની વાત કરું. વિક્ટર 303 સાથે કાશી રાઘવ 2 આવ્યા. કરેક્ટ. મને કાશી રાઘવ ન ગમી, મેં એ પ્રકારનો રિવ્યૂ આપ્યો. બીજા દિવસે વિક્ટર 303 મને બહુ ગમી તો મેં એ પ્રકારનો રિવ્યૂ આપ્યો.
કાશી રાઘવ હજી ચાલે છે. વિક્ટર 303 સેકન્ડ વીકમાં પણ ઉતરી ગઈ. એક્ઝેક્ટલી આ જ જવાબ છે. હવે તમને ન ગમી છતાંય ફિલ્મ ચાલી, અને તમને ગમી છતાંય ન ચાલી. અલ્ટિમેટલી તો ઓડિયન્સે જ ડિસાઇડ કર્યું ને શું ચાલશે શું નહીં ચાલે. એટલે કોઈના કહેવાથી ફિલ્મ ચાલી જાય છે અથવા કોઈના કહેવાથી નથી ચાલતી એ તો પોસિબલ જ નથી, થવાનું જ નથી. જો તમે બહુ સરસ વાત કરી કે જે રિવ્યુઅર છે ને એ દર્શક છે, બસ ખાલી એમાં એક પ્રિવિલેજ દર્શક છે કે જેને સાંભળવાવાળા બીજા એક 100, 200, 1000, 5000, 1 મિલિયન લોકો છે કે જે સાંભળીને એક માઇન્ડ બનાવતા હોય છે. પણ ધારો કે હું તમને રિલિજિયસલી ફોલો કરું છું, રાઈટ, અને તમે કીધું કે નથી જોવા જેવી ફિલ્મ, અને મેં કીધું યાર સિદ્ધાર્થભાઈને નથી ગમી તો ચલો આપણે નથી જવું. પણ ના ભલે ન થાય, હું એમ કહું છું. પણ ધારો કે આ છે અને મારા બીજા 3-4 ભાઈબંધો છે જે સિદ્ધાર્થ છાયાથી ઇન્ફ્લુઅન્સ નથી, એ લોકો જોઈને આવ્યા, એમણે મને કીધું કે બે યાર કેવી પિક્ચર છે, ગજબ પિક્ચર, તો હું જઈશ જોવા. રાઈટ, કારણ કે તમે એમને ડાયરેક્ટલી ઓળખો, મને તો માત્ર યુટ્યુબ થી ઓળખો. હા એક્ઝેક્ટલી. બરાબર. તો હવે ફેનિલભાઈ અને તમે ભેગા મળીને હવે નેક્સ્ટ કારનામું શું કરવાના છે? નેક્સ્ટ કારનામું થઈ ચૂક્યું છે અને એના પછીનું બી કારનામું 2 છે. હા, એક તો એડિટમાં જ છે. એક એડિટમાં છે કદાચ જયેશ મોરે સાથે. જયેશ મોરે, સ્મિત પંડ્યા, હેમંત. એ એક્શન કોમેડી ડ્રામા મસાલા. નામ નક્કી થઈ ગયું? નામ નક્કી જાહેર કરવું હોય તો કરી દો. કરી શકાય. ચિકાસો. ઓકે, એટલે પિકાસો સાથે. હા, ચિકાસો. ઓકે. એ બી ફૂલ ટુ કોમેડી મસાલા ઇમોશન. જયેશભાઈ સાથે હેમિન સ્મિત. અચ્છા. અને પછી જે બીજું છે એનું નામ નહીં કહી શકીએ, હા, એ બી આખું અલગ ઝોનર છે. એ સટાયરિકલ છે આખું. એ સટાયરિકલ છે. છેલ્લે એક પ્રશ્ન કરીને, કારણ કે તમે બંને મેકર છો એટલે મને, અને હું પોતે થોડીક મેં નવલકથાઓ લખી છે, એટલે આપણે ત્યાં તમે સટાયર કીધું, પોલિટિકલ સટાયર બને એવી ફિલ્મો ક્યારે આવશે? નજીકના ભવિષ્યમાં તો નહીં આવે. રીઝન રિસ્ક લેવા નથી માંગતો એવું છે કે આપણે ત્યાં જે મેં તમને આ પોડકાસ્ટની શરૂઆતમાં કીધું એ છે, અલ્ટિમેટલી તો બિઝનેસ છે અને તમે જે ઇન્વેસ્ટ કર્યું છે પાછું આવવું જોઈએ. તમને શરૂઆતમાં જ ઓન પેપર દેખાઈ રહ્યું છે કે આમાં લોચો પડી શકે છે, તો એ કામ એટલીસ્ટ ગુજરાતી તો નહીં જ કરે. ગુજરાતી નહીં કરે ધંધાદારી તરીકે. આમાંથી બીજો એક ફાઇનલ સવાલ આવ્યો. આપણે ત્યાં, અને મારો પર્સનલ અનુભવ પણ છે કે બુકિંગ એપ ઉપર થિયેટર કે ઓડી જે હોય એ 80% બુક હોય, જઈએ ત્યારે 20 જણા જ હોય. તો આ ટ્રેન્ડ હિન્દીમાં તો છે જ, અને કોમલ નાટા જેવા જે ટ્રેડ એનાલિસ્ટ છે એ ભરપૂર ટીકા કરી ચૂક્યા છે કે આવું ન થવું જોઈએ, પણ એવું આપણે ત્યાં ગુજરાતીમાં પણ છે, અને એવું સાંભળવા મળ્યું છે કે વર્ષોથી છે, એવું નથી કે આ 2-4 મહિનાની વાત છે. તો આ કલ્ચરને તમે કઈ રીતના જુઓ છો? અને મારે તમારા બંનેના અલગ અલગ જવાબ છે. તમે કહો સર. હું તો કહીશ પછી, મારો નાનો આન્સર છે. સી, આમાં કેવું છે કે તમે કોઈ પણ ધંધો લઈને બેઠા હો ને, તો એ ધંધાને ચલાવવા માટે તમે અલગ અલગ ટેક્ટિક્સ વાપરતા હો. તમે એક મીઠાઈની દુકાન લઈને બેઠા છો, તો કદાચ 2 કસ્ટમર ખરીદવા આવ્યા હોય તો એક તમારો માણસ, અરે કાલનો મોહનથાળ બહુ મસ્ત હતો યાર, મજા આવી ગઈ, તમે બીજા 2 કિલો, એવું તમે કરવાના. તમે ખોટું, એમાં કંઈ ખોટું નથી, રાઈટ? એટલે અને ખાસ કરીને અગેન એમાં ફાયદો શું? આજે હું 25,000ની ટિકિટ લઉં છું તો મારો તો ખર્ચો જ છે. ના, એમાં ફાયદો માત્ર ને માત્ર એટલો જ છે કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે, લોકોને હવે ખબર પડવા માંડી. ના, ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે સર એવું છે ને કે ફર્સ્ટ વીક સસ્ટેન કરવું બહુ જરૂરી છે, કારણ કે જનરલી સેકન્ડ વીકથી ફિલ્મો ચાલતી હોય છે ગુજરાત. સેકન્ડ પણ નહીં, થર્ડ વીકથી. એટલે એ ફર્સ્ટ વીક સસ્ટેન કરવા માટે, કારણ કે જુઓ થિયેટર્સનો એટલો સપોર્ટ નથી ગુજરાતી સિનેમાને. જેવી કોઈ એક મોટી સાઉથની સિગરેટ ફિલ્મ બી આવશે ને, સૌથી પહેલી ગુજરાતી ફિલ્મ જ બહાર નીકળશે, રાઈટ, એના જ શો ઓછા થશે, બરાબર? તો હવે જો ઓલરેડી ઓડિયન્સ પહેલા વીકમાં આપણું પ્રમોશન્સના બજેટ નથી હોતા. અચ્છા, તમારા માધ્યમથી હું એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત આ ટોપિકને લગતી જ છે એ હું કહેવા માંગીશ કે જનરલી સોશિયલ મીડિયા પર અને મેં લોકોને છે ને ઘણું બધું, તમે બી સાંભળ્યા છે કે મલયાલમ સિનેમા ઓછા બજેટમાં આટલું સારું સર્જન કરે છે, તો ગુજરાતી ફિલ્મો ઓછા બજેટમાં આટલું સારું સર્જન કેમ નથી કરી શકતી? એનો જવાબ હું તમારા માધ્યમથી આપીશ. મલયાલમ સિનેમા ઓછા બજેટમાં જે સર્જન કરે છે ને, એમનું ઓછું બજેટ કેટલું હોય છે વિકીપીડિયા પર જઈને તમે સર્ચ કરો. એમનું ઓછું બજેટ 5 કરોડ 7 કરોડ હોય છે. 90% ગુજરાતી ફિલ્મોના એટલા બજેટ નથી હોતા.
90% ગુજરાતી ફિલ્મોના બજેટ 1 કરોડ રૂપિયા, 1.25 કરોડ, 1.5 કરોડ એટલું જ હોય છે, અથવા એનાથી પણ ઓછા. અમુક જ ફિલ્મો હોય છે જે 5, 7, 15 એવું કંઈક જતું હોય. બાકી 90% 1-1.5 કરોડની આસપાસ. અને કેમ એવું? કારણ કે રેવન્યુના એટલા સ્ટ્રીમ્સ અત્યારે નથી આપણી પાસે. અને આ તમારા સવાલ સાથે જોડાયેલી વાત કે હવે આવી વસ્તુમાં આપણે પ્રમોશન જ્યારે તમારી પાસે લિમિટેડ બજેટમાં થયું હોય અને હજી ઓડિયન્સ અવેર ના હોય, તમે કહો છો કે ઓડિયન્સ ગુજરાતી ફિલ્મોના પ્રમોશન જ નથી થતા, પણ ક્યાંથી થાય? બજેટ જ નથી હોતું, કારણ કે એટલા રેવન્યુના સ્ટ્રીમ્સ જ નથી. ઓડિયન્સ તો અત્યારે પ્રોડ્યુસર નાખી દે 10 કરોડ રૂપિયા, પણ એ પાછા બી તો આવવા જોઈએ ને, દેખાવું જોઈએ ને તમને કે ક્યાંથી આવે છે. તો પ્રમોશન ન થવાના કારણે કે ઓછું થવાના કારણે ફર્સ્ટ વીકમાં ધારો કે ઓડિયન્સ ન આવી થિયેટરની અંદર, તો પેલો તો કાઢી બીજા વીકમાં શું કરવા મૂકશે ગુજરાતી ફિલ્મ, અને ચાલે છે બીજા ત્રીજા વીકથી. તો એ સસ્ટેન કરવા માટે પ્રોડ્યુસર આવું કરવું પડે છે. મારું તો એવું જ છે કે એમની પ્રોડક્ટ ચલાવી છે તો એના માટે કંઈ પણ માર્કેટિંગ ટીમવાળા એ રસ્તો કરવાના જ છે વેચવા માટે. તો એ આજે હું કે મારા મમ્મી પપ્પા, તમે આટલા સમજુ છો, હું થોડો છું, સર તો બહુ છે, એ બુકમાં શો ખોલશે તો એ જ્યારે ઓરેન્જ ટિક જોશે અને જોશે કે ભાઈ 16,000 ટિકિટ લાસ્ટ સોલ્ડ ઇન 1 અવર કે 24 અવર, તો તમને ક્યુરિયોસિટી થશે, બરાબર, કે હા 9, 9.5 સ્ટાર મળેલા છે, બરાબર. જેના એકદમ ખરાબ લોકોએ લખેલું છે એ જ ફિલ્મને 9 સ્ટાર ને એવા બધા મળેલા છે. એટલે એ જોવા જશે અને પછી જ્યારે ડિસઅપોઇન્ટ થશે તો એ ત્યારે થોડા પછી ગુજરાતી ફિલ્મોને જોતા 5 વાર વિચારશે. તમે તો આમાં મેં સાંભળ્યું છે ગ્રાઉન્ડ પ્રમોશન બિલકુલ નથી કર્યું. ઓછું કર્યું છે. અમારો આખી સ્ટ્રેટેજી અમારી સ્ટ્રેટેજી જુદી છે કે એટલે માર્કેટિંગમાં કેવું હોય, અત્યારે અનફોર્ચ્યુનેટલી શું છે ખબર છે, એક ટેમ્પલેટ ઉપર કામ કરીએ છીએ ઇન્ડસ્ટ્રીમાં ગુજરાતીમાં કે આવું કરી દેવાનું, આવું કરી દેવાનું, આવું કરી. દરેક ફિલ્મ, દરેક પ્રોડક્ટ જુદી હોય. તમે પાર્લેજી વેચવા માટે જે સ્ટ્રેટેજી હોય ને એ પેપ્સી વેચવા માટે ન હોય. એટલે દરેક ફિલ્મની, હવે એવું નથી કે અમે આ ફિલ્મમાં નથી કર્યું તો કદાચ નેક્સ્ટ ફિલ્મમાં બી નહીં કરીએ, કદાચ નહીં કરીએ અને કદાચ કરીએ, પણ એ દરેક ફિલ્મની એક જુદી માર્કેટિંગ સ્ટ્રેટેજી હોય ઓડિયન્સ સુધી પહોંચવા માટે. આ ફિલ્મમાં અમને એવું જરૂરી ન લાગ્યું કે તમે મોલમાં જઈને, મોલમાં 200-300 લોકોનું ક્રાઉડ આવ્યું છે અને તમે કહો હાય હું છું ફૈસલ હાશમી, મારી ફિલ્મ આવી રહી છે. એક કે માણસ નથી જતું ફિલ્મ જોવા માટે. એ લોકો ટ્રેલર જોઈને ડિસાઇડ કરે છે કે તમારી ફિલ્મ જોવાની છે કે નહીં, તમારે કહેવાથી કોઈ નથી જતું. અને અત્યારે હું તમને હમણાં બપોરના જ હું અત્યારે આંકડા તમને શેર કરું છું માર્કેટિંગ ટીમવાળા, અત્યાર સુધીમાં મોસ્ટ શેરિંગ ટીઝર અમારું થયું છે એમ કે હમણાં રિસન્ટલી ફિલ્મ્સ જેટલે પણ આવી એમાં સૌથી વધારે શેરિંગ અને એના જે ટુકડા અને મીમ્સ જે બધા ક્રિએટ થયા છે, જે વાયરલ અમુક બહુ બધા થયા છે, તો એ અમને રિઝલ્ટ મળ્યું છે 80,000 શેર. તો બહુ જ ટુ મચ એમ. તો બસ ફાટીને માટે તમને બંનેને ખૂબ ખૂબ શુભકામનાઓ. થેન્ક યુ સો મચ. આપણે અત્યારે તો આ ફિલ્મ માટે મળ્યા છીએ, પણ તમે આમાંથી ફ્રી થઈ જાઓ, તમારી મૂવી સરસ ચાલે, થેન્ક યુ સર. પછી આપણે ઇન્ડિવિજ્યુઅલી પણ મળીશું. 100%. અમે પણ તમારું સર રિવ્યૂ સાંભળતા હોઈએ છીએ, તમારું જે બી તમે પોડકાસ્ટ મૂકો છો એ ઘણા તમે કહી દેજો. હા, એટલે અમે ભલે અહીંયા આવ્યા હોઈએ પણ રિવ્યૂ તો જે હશે, હા રિવ્યૂ તો તમને જે ગમે આપજો. રિવ્યૂ જેન્યુઇન જ હશે એમનો જે બી હશે. અને હું તો આ ઓડિયન્સ જોઈ જ રહી છે, જેન્યુઇન જ રિવ્યૂ આપવાનો. હું તમને આજે પ્રેશર કરીશ કે સિદ્ધાર્થભાઈ સારો રિવ્યૂ આપો અને તમે આપી દેશો, વસ્તુ એ જ થવાની છે. ઓડિયન્સ જઈને જોશે આ બોગસ છે, એ તો સારું કહેતા હતા, રાઈટ? જેન્યુઇન જ રિવ્યૂ આપજો, તમને જેવું લાગે એ રિવ્યૂ આપજો, અમે તમારું સાંભળતા જ રહીશું. હા, અમે તમારી પોસ્ટ લાઈક કરીશું, એક ખરાબ રિવ્યૂ વાળી બી કરીશું. હા, અમે શેર નહીં કરીએ કે અમે બી ધંધો કરીશું. પણ ના સર, પણ એમાં પણ સામેથી એ પણ છે કે ક્યાંય એવો મુદ્દો લાગે કે આ હું ખોટો છું, કે તમે સીધા ખોટી ટીકા કરી, તો તમે, તો એના માટે પણ હું તો ઓપન ડિબેટ હોય જ ને. ઓપન ડિબેટ એ ટેકનિકલ છે. અચ્છા, એક બીજું એક થઈ શકે, ફિલ્મના મુખ્ય કલાકારોને અહીંયા બોલાવી શકાય? હા, બિલકુલ બોલાવી શકાય. ટ્રાય કરીશું આપણે જલ્દી. કોશિશ કરીએ. હા, ભલે ફિલ્મ આવી જાય પછી બોલાવીશું. તો એ આપણે અહીંયા આપણે આપણા મિત્રોને કહી દઈએ કે ફિંગર્સ ક્રોસ્ડ કે ફિંગર ક્રોસ અને સ્મિતભાઈ જલ્દી આવે જલ્દી, મજા આવશે એમની જોડે. મળો સિદ્ધાર્થભાઈ અને ચેનલ ઉપર, સીટ ટોક્સને સબસ્ક્રાઇબ કરો અને બહુ જ બધા વિડીયો શેર કરો, ખાસ તો આ વિડીયો તો કરીશું. અને ફાટીને જોવા જજો 31મી જાન્યુઆરીએ. પિક્ચર જોઈ લેજો, પછી સિદ્ધાર્થભાઈનો રિવ્યુ સાંભળજો અને બીજું કમ્પેર કરજો. ઓનવર્ડ્સ કન્ટિન્યુ ઓન રેકોર્ડ તમે સાંભળી લો, તમે લોકો જે દર્શકો સિદ્ધાર્થભાઈને જુએ છે, સાંભળે છે, અને જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, ફાટીને
એક સંપૂર્ણ પારિવારિક પારિવારિક film film છે. તમે તમારા મમ્મી પપ્પા બેન ભાઈ મિત્રો ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ જે પણ હોય તમે લોકો જજો ફિલ્મ જોજો એક પણ મોમેન્ટ નોટ ઇવન અ સિંગલ મોમેન્ટ તમને ઓકવર્ડ ફીલ થશે નહીં થાય. કે અરે યાર આ મોમેન્ટ ક્યાં અહીં મારા મમ્મી બાજુમાં બેઠા છે કારણ કે એઝ અ મેકર અમારું એક બહુ જ ક્લિયર સ્ટેન્ડ છે કે જે ફિલ્મ હું મારી મમ્મી સાથે બેસીને ન જોઈ શકું એ ફિલ્મ હું નહીં બનાવું બરાબર 100%. સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે અને નાના બચ્ચાઓને ખાસ મજા પડશે બહુ મજા આવશે નાના બચ્ચાઓ બહુ બહુ જ મજા આવશે. નાના બચ્ચાઓને જે લઈને ખાસ જજો તો થેન્ક યુ થેન્ક યુ સર, થેન્ક યુ સો મચ. થેન્ક યુ Thanks for inviting us. Thank you. ફરીથી મળીશું 100%. તો આશા છે ફાટીને એનો આ ખાસ એપિસોડ પોડકાસ્ટ ડાયરીઝનો તમને ગમ્યો હશે. તમને બીજા કોણ કોણ ગુજરાતી ફિલ્મ સાથે અથવા તો આપણા ગુજરાતના જાણીતા માણીતા લોકોને મળવાની ઈચ્છા છે મને કમેન્ટમાં નીચે જરૂર કહેજો. આ એપિસોડ વિશે પણ કહેજો અને જેમ આપણે આશા વ્યક્ત કરી છે એ પ્રમાણે હિતુભાઈ અને સ્મિતભાઈ કદાચ ફટાફટ આવી જાય તો એમની સાથે પણ આપણે ચર્ચા કરીશું. આ ફિલ્મ વિશે જ ચર્ચા કરીશું. તમે ફાટીને જોઈ લેજો, પછી મારો રિવ્યૂ જોજો અને પછી મને પણ કહેજો કે ક્યાં હું સાચો છું ક્યાં હું ખોટો છું. મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.